Namaskar. Welcome to the online learning platform of Shri AKDMC Mahila College, Jamnagar. Myself, Dhruvika Kanabar, presenting my lecture on auditing and corporate governance. આપણે યુનિટ 1 ચેપ્ટર 2 ડિસ્કસ કરી રહ્યા હતા. એમાં આપણે સેકન્ડ ચેપ્ટરમાં ઓડિટિંગના પ્રકારોની ચર્ચા કરી રહ્યા હતા. આપણે જે ફર્સ્ટ 3 ટાઈપ્સ તમે અહીંયા જુઓ છો, સંગઠનના સ્વરૂપની દ્રષ્ટિએ, કાયદાની દ્રષ્ટિએ અને સમયની દ્રષ્ટિએ, એ ત્રણની ચર્ચા કરી લીધી છે. એમાં જેટલા પણ પેટા પ્રકાર આવે છે, જેટલા પણ એના સબ પાર્ટ્સ છે, એની ચર્ચા આપણે કરી લીધી છે. હવે આપણે ફોર્થ ટાઈપ કાર્યક્ષેત્રની દ્રષ્ટિએ ઓડિટના જે પ્રકાર છે એનું ડિસ્કશન કરવાનું છે. ઓન ધ બેઝિસ ઓફ સ્કોપ જે ટાઈપ્સ ઓફ ઓડિટ છે એનું ડિસ્કશન હવે આપણે કરવાનું છે. તો જે ફોર્થ ટાઈપ છે ઓન ધ બેઝિસ ઓફ સ્કોપ, એમાં મુખ્ય 3 પ્રકારો છે: કમ્પ્લીટ ઓડિટ, પાર્શિયલ ઓડિટ એન્ડ ઓડિટ ઇન ડેપ્થ. તો આ જે 3 પ્રકાર છે, સંપૂર્ણ ઓડિટ, અંશતઃ ઓડિટ અને ઊંડાણપૂર્વકનું ઓડિટ, આ ત્રણની આપણે ડિટેલમાં 1 બાય 1 ડિસ્કશન કરીશું. ફર્સ્ટનું ડિસ્કશન જોઈએ તો સંપૂર્ણ ઓડિટ, કમ્પ્લીટ ઓડિટ એટલે શું? તો એઝ ધ નેમ સજેસ્ટ ઇટસેલ્ફ કે ઇટ્સ અ કમ્પ્લીટ ઓડિટ. અહીંયા જે છે એ બધા જ વ્યવહારોનું, બધા જ આર્થિક વ્યવહારોનું ઓડિટ કરવામાં આવે છે. એટલે જ એનું નામ સંપૂર્ણ ઓડિટ છે, કારણ કે સંપૂર્ણ 360 ડિગ્રી ચેકિંગ જે છે એ ફાઇનાન્શિયલ ડેટાનું અહીંયા કરવામાં આવે છે. આ પ્રકારના ઓડિટમાં હિસાબી ચોપડામાં જેટલા પણ વ્યવહારો લખાયા હોય એ બધા જ આર્થિક વ્યવહારો, જેટલા પણ હિસાબી ચોપડા હોય, જેટલા પણ નાણાકીય પત્રક હોય, ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ્સ હોય, એમાં જેટલા પણ વ્યવહારો નોંધાયા છે, જર્નલ એન્ટ્રીઝ છે, ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન્સ છે, એની ચર્ચા, એનું તપાસ, ઓડિટિંગ થાય છે. એમાં ઓડિટિંગના ધંધાના દરેક વ્યવહાર આવી જાય. ત્યારબાદ સરવાળા બાદબાકી જેવી ગણતરીઓ જે કંઈ કરવામાં આવી હોય, મેથેમેટિકલ કેલ્ક્યુલેશન્સ, એ પણ આવી જશે. એટલે જે ટ્રાન્ઝેક્શન છે એ યોગ્ય છે કે નહીં, એ કાયદાકીય દ્રષ્ટિએ થયું છે કે નહીં, અને જે કોઈ મેથેમેટિકલ કેલ્ક્યુલેશન્સ, જે ગાણિતિક પ્રક્રિયાઓ છે સરવાળા બાદબાકી જેવી, એનું પણ આમાં તપાસ કરવામાં આવે છે. પછી હિસાબી નોંધો, જે જર્નલ એન્ટ્રીઝ કરી છે, જે એનું પોસ્ટિંગ, એની ખતવણી કરી છે, એની પણ અહીંયા તપાસ કરવામાં આવે છે. અને દરેક ખાતા જે બનાવ્યા છે એની પણ અહીંયા તપાસ કરવામાં આવે છે. એ સિવાય જરૂરી સર્ટિફિકેટ્સ, પ્રમાણપત્ર આપણે આગળ ચર્ચા કરી ત્યારે એમાં આપણે હિસાબી ભૂલો અને ઉચાપતોની જ્યારે ચર્ચા કરી હતી, ઓડિટિંગના હેતુઓની, યુનિટ 1 ચેપ્ટર 1 સેકન્ડ ટોપિક, એમાં જે છે એ એક એની સાવચેતી, ભૂલો કે ઉચાપતો ન થાય કે ન થવા દેવી, એના માટે શું સાવચેતીઓ રાખવી જોઈએ. તો એ સાવચેતીની આપણે વાત કરી ત્યારે એમાં એક ચર્ચા કરી હતી કે એવું રાખવું જોઈએ કે કોઈ પણ અમુક ટ્રાન્ઝેક્શન્સ જે હોય, ખરીદ વેચાણના અમુક અમાઉન્ટથી, રકમથી વધારે હોય, કોઈ અન્ય નોંધ હોય, કોઈ હિસાબી નોંધ હોય, ઘસારાની જોગવાઈ હોય, તો એના માટે જે છે એ હિસાબોના અપ્રુવલ માટે, મંજૂરી માટે એક્સપર્ટનું સર્ટિફિકેટ લેવાનું કે કોઈ અધિકારીનું પ્રમાણપત્ર લેવાનું. તો આ ભૂલ ને ઉચાપત જે નીચલા વર્ગના કર્મચારી હોય એના દ્વારા થઈ ના શકે. તો આવા સર્ટિફિકેટ્સ, જરૂરી પ્રમાણપત્રો, એની પણ તપાસ અહીંયા આવે છે. બિસાઇડ્સ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ્સની તપાસ અને ગાણિતિક પ્રક્રિયાઓ ને ખાતાઓની તપાસ સિવાય આ જરૂરી પ્રમાણપત્રની તપાસ. ત્યારબાદ પત્ર વ્યવહાર, જે કોઈ કમ્યુનિકેશન થયું હોય, જેમ કે ફોર એક્ઝામ્પલ આપણે જ્યારે પાછી ભૂલ અને ઉચાપતની હું જો વાત કરું, એ ટોપિક જ્યારે ડિસ્કસ કર્યો હતો ઓડિટિંગના હેતુઓનો, ઓબ્જેક્ટિવ્સ ઓફ ઓડિટિંગમાં, તો એમાં આપણે વાત કરી હતી કે ટીમિંગ અને લીડિંગ મેથડથી જે છે એ લેણદારો અને દેવાદારોના જે કોઈ નાણાં મેળવવાના અને ચૂકવવાના થાય છે એમાં ઉચાપતો થઈ શકે. તો એ ઉચાપત ન થાય એના માટેની સાવચેતીમાં મેં તમને કહ્યું હતું કે ત્યારે આના માટે શું કરવું કે જે કોઈ આપણા લેણદાર કે દેવાદારો છે એની સાથે પત્ર વ્યવહારથી સંપર્કમાં રહેવું. એનાથી શું થશે કે જે કમ્યુનિકેશન હશે, એટલે કોઈ ટીમિંગ અને લીડિંગ મેથડથી કોઈ કર્મચારી જે છે આ ઉચાપતને અંજામ નહીં આપી શકે, કારણ કે આપણે કમ્યુનિકેશનથી એ કમ્યુનિકેટ કર્યું છે કે દેવાદારોની સાથે આપણે જે છે એ
સંપર્કમાં છીએ, લેણદારોની સાથે સંપર્કમાં છીએ, એટલે કેટલા રૂપિયા આપણે ક્યાંથી મળ્યા છે અને કેટલા આપણે ક્યાં ચૂકવવાના થાય છે એ અંગે જે છે એ બાબત જે છે એ સ્પષ્ટ છે અહીંયા. એટલે આ પત્રવ્યવહાર પણ તપાસવો કે સમયસર આવો પત્રવ્યવહાર થયો છે કે નહીં, કોઈ ઉઘરાણી કરવાની થતી હોય તો એ ઉઘરાણીનો પત્રવ્યવહાર થયો છે કે નહીં, કોઈ રિસીટ કોઈને મોકલી હોય નાણાં મળ્યાની તો એ જે છે એ પત્રવ્યવહારની તપાસ કરવી. આ રીતે પત્રવ્યવહાર, પ્રમાણપત્રો, પછી રસીદો. રસીદ એટલે પહોંચ, રિસીટ બુક. આપણે વસ્તુ ખરીદીએ એટલે આપણને રિસીટ મળે. એવી રીતે કંપની કે પેઢી જે છે એ વસ્તુ વેચે એટલે રિસીટ આપશે. તો આ રસીદો તપાસવાથી શું ખબર પડે કે ખરીદ વેચાણના વ્યવહારો સાથે જે કોઈ ભૂલ કે ઉચાપત હોય એ પકડાઈ જાય અથવા તો એ થવાની શક્યતા ના રહે. એટલે રિસીટ બુક ચેક કરવાથી ખબર પડે કે યસ, ખરેખર આટલા માલની કે આટલી મિલકતોની ખરીદી થઈ છે. અને રિસીટ બુક ચેક કરવાથી એ પણ ખબર પડે કે આટલા માલની વેચાણ કે જે છે એ થયું છે, મિલકતોનું વેચાણ. ત્યારબાદ કરાર તપાસવા. કરાર એટલે કોન્ટ્રાક્ટ્સ. ધંધાકીય એકમ હોય એ ઘણા બધા પક્ષકારો સાથે જે છે એ કોન્ટ્રાક્ટ કરતા હોય, કરાર જે છે એ કરવામાં આવતા હોય. તો આ કોન્ટ્રાક્ટ જે છે એ શું છે? તો કરાર એટલે શું? તો કરાર એટલે એક પ્રકારનો દસ્તાવેજ કે જેમાં બે પક્ષકારો જે છે એ અમુક બાબતો ઉપર સહમત થઈ અને કોઈ ધંધાકીય વ્યવહાર કે સોદો કે ડીલ કરે છે. તો આ કરાર જે છે એ કાયદાકીય રીતે એને માન્યતા આપવામાં આવી છે. એ કાયદાકીય દસ્તાવેજ છે. એમાં રિટન ફોર્મમાં, લિખિત સ્વરૂપમાં જે છે એ બંને પક્ષકારો અમુક શરતોને આધીન રહી અને અમુક પ્રકારના ધંધાકીય વ્યવહારો કરવા માટે, અમુક પ્રકારના સોદાઓ કરવા માટે, ડીલ કરવા માટે બંધાયેલા છે. તો કંપની કે પેઢી કે એકમ હોય એ ઘણા બધા પક્ષકારો સાથે આવી રીતે કરાર જે છે એના દ્વારા બાહેંધરી અપાતી હોય. તો આ કરાર તપાસવાથી શું ખબર પડે? તો કે જેટલા પણ વ્યવહારો એને લગતા થયા છે એ વ્યવહારોની સત્યતા અને યોગ્યતા વિશે જે છે એ ચકાસણી થઈ જાય. કોઈ ઉધાર ખરીદીનો કરાર હોય, કોઈ વેચાણનો કરાર હોય, કોઈ મિલકતને ખરીદ કે વેચાણનો કરાર હોય, તો આના ઉપરથી જે છે એ મિલકતના ખરીદ વેચાણની શરતો, એનું પેમેન્ટ ક્યારે અને કઈ રીતે કરવાનું છે, એના અંગેના અન્ય ખર્ચ, આ બધી બાબતો જે છે એ એમાં જાણવા મળશે. પછી લીઝ ઉપર કોઈ બિઝનેસ જે છે એના દ્વારા કોઈ ટ્રાન્ઝેક્શન્સ થતા હોય, લીઝનું તમે એકાઉન્ટમાં ચેપ્ટર ભણો છો, લીઝ એકાઉન્ટિંગ, તો એ પણ જે છે એમાં પણ કરાર કરવામાં આવે છે. તો આ કરાર જે છે એ ઓડિટર જો એને તપાસે તો એના ઉપરથી એને બાકીની જે કોઈ ધંધાકીય વ્યવહારો એને લગતા થયા છે એના બાબતની સત્યતાની ખાતરી થઈ જશે. ત્યારબાદ અન્ય દસ્તાવેજો. આ સિવાય પણ કોઈ પણ દસ્તાવેજો જે ઓડિટરને લાગે કે લેખિત સ્વરૂપમાં હોવા જોઈએ અને એને તપાસવાની જરૂર છે, એ દસ્તાવેજો છે એ તપાસી શકે. તો આ રીતે સંપૂર્ણ ઓડિટ જે છે એમાં બધા જ પ્રકારનું વ્યવહારોનું અને બધી જ રીતે 360 ડિગ્રી તપાસ, ચેકિંગ કરવામાં આવે છે કે જેમાં ધંધાના દરેક આર્થિક વ્યવહારો, ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન્સ, ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન્સ, સરવાળા બાદબાકી જેવા ગાણિતિક પ્રક્રિયાઓ, મેથેમેટિકલ કેલ્ક્યુલેશન્સ, બાકીઓ જે આપણે બેલેન્સ કેરી ફોરવર્ડ અને કરતા હોઈએ તો એ બાકી જે શોધી હોય આપણે, બાકી આગળ લઈ જઈએ આપણે, તો એ બાકીઓની પણ તપાસ કરવામાં આવે. બીજી અન્ય નોંધ કે ખાતાની તપાસ કરવામાં આવે. ત્યારબાદ જરૂરી પ્રમાણપત્ર, સર્ટિફિકેટ જે છે એની તપાસ કરવામાં આવે. પત્ર વ્યવહારની જે કોઈ કમ્યુનિકેશન થયું હોય એની તપાસ કરવામાં આવે. રિસીટ્સ, રસીદો, કરાર, કોન્ટ્રાક્ટ્સ અને અન્ય દસ્તાવેજો, આટલી વસ્તુની તપાસ કરવામાં આવે. એ તપાસને સંપૂર્ણ તપાસ કહેવાય. આ ઓડિટને કમ્પ્લીટ ઓડિટ કહેવાય. આ ઓડિટ જે છે ને એની ઉપયોગિતા એ છે, આ ઓડિટથી ફાયદો એ થાય કે જે ધંધાના હિસાબોનું ક્યારેય પણ ઓડિટ થયું ના હોય અગાઉ, કારણ કે આપણે જાણીએ છીએ કે બધા પ્રકારના ધંધાઓ માટે ઓડિટ કરવું ફરજિયાત નથી. અમુક પ્રકારના ધંધાઓ માટે ઓડિટ જે છે એ મરજિયાત છે, સ્વૈચ્છિક બાબત છે, વોલન્ટરીલી જ એ લોકો ઓડિટ કરાવી શકે. પણ અમુક પ્રકારના કામ માટે ઓડિટેડ થયેલા હિસાબોની જરૂર પડે. જેમ કે બેંકમાંથી લોન લેવી હોય તો ઓડિટેડ થયેલા હિસાબો જોઈએ. ભાગીદારનો પ્રવેશ કરવો હોય તો ભાગીદારી પેઢીના હિસાબો ઓડિટેડ થયેલા હશે તો વિશ્વાસ જે છે એ જળવાશે. એકાકી વેપારી પેઢીનો બિઝનેસ વેચવો હોય તો પણ એની પાઘડી અને ગુડવિલની ગણતરી કરવા માટે પણ હિસાબો ઓડિટેડ થયેલા હોવા જશે. તો આવા સંજોગોમાં જેના માટે વોલન્ટરી ઓડિટ છે ને કોઈ આવા સંજોગો ઉપસ્થિત થાય અને ઓડિટ કરાવવું પડે, તો આવા ધંધાના હિસાબો જે છે કે જેનું ક્યારેય ઓડિટ નથી થયું, એવા ધંધાઓ માટે સંપૂર્ણ ઓડિટ, કમ્પ્લીટ ઓડિટ જે છે એ ઉપયોગી નીવડે.
કારણ કે આ હિસાબોમાં જે છે એ ક્ષતિઓ રહી હોય એવું બને, બિકોઝ પહેલાં ક્યારેય ઓડિટ નથી થયું. તો આવા સંજોગોમાં આ ક્ષતિઓને, આ ભૂલને જે છે એ એલિમિનેટ કરી શકાય, ઓડિટ દ્વારા એને નિવારી શકાય. એટલે આવા બિઝનેસમાં સંપૂર્ણ ઓડિટ જે છે એ હિતાવહ ગણવામાં આવે છે. આ થઈ ફર્સ્ટ સંપૂર્ણ ઓડિટની વાત. નેક્સ્ટ આપણે ચર્ચા કરીએ અંશતઃ ઓડિટ એટલે શું. અંશતઃ ઓડિટ એટલે પાર્શિયલ ઓડિટ, કે જેમાં સંપૂર્ણ તપાસ નથી કરવામાં આવતી. પેલી એક વસ્તુ નામ પરથી જ ક્લિયર થઈ ગઈ અહીંયા, કે જે ફર્સ્ટ ટાઈપ હતું એના કરતાં આ ટાઈપ તદ્દન જે છે વિરુદ્ધ છે. અહીંયા સંપૂર્ણ તપાસ નથી થતી. અહીંયા જે છે એ અમુક જ પ્રકારની વ્યવહાર કે બાબતોની તપાસ થાય છે, એટલે એનું નામ જે છે એ અંશતઃ ઓડિટ છે, પાર્શિયલ ઓડિટ. અહીંયા ધંધાના અમુક જ વ્યવહારોનું, અમુક જ ભાગનું, અમુક જ પ્રકારના હિસાબોનું ઓડિટ કરવામાં આવે છે, એટલે એને અંશતઃ કે આંશિક ઓડિટ કહેવાય. ફોર એક્ઝામ્પલ, આપણે માત્ર રોકડ મેળ છે, કે માત્ર પાકું સરવૈયું છે, બેલેન્સ શીટ છે, કે ઓનલી ટ્રેડિંગ અકાઉન્ટ, કે પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ, વેપાર ખાતું, કે માત્ર નફા નુકસાન ખાતું, કે માત્ર કોઈ પ્રકારનું કોઈ એક મિલકતનું ખાતું, કોઈ એક જવાબદારી, કોઈ એક દેવાનું ખાતું, માત્ર ખર્ચના ખાતા, માત્ર આવકના ખાતા, આ રીતે કોઈ એક જ ભાગનું, કોઈ એક જ પાર્ટનું જો આપણે ઓડિટ કરીએ તો એને આંશિક ઓડિટ કહેવાય. હવે જે ધંધાનું ફાઇનલ રિઝલ્ટ છે, પરિણામ છે, નફો કે ખોટ, એ તો બધા જ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ્સ પરથી મળે છે, નાણાકીય હિસાબો પરથી. અને નાણાકીય હિસાબોમાં વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, પાકા સરવૈયું બધાનો સમાવેશ થાય છે. અને એની પાછળ રોકડ મેળ, પેટા નોંધો, હિસાબી નોંધો, જર્નલ એન્ટ્રીઝ, કાચું સરવૈયું, આ બધો જે છે એ આ બધી વસ્તુનું કોમ્બિનેશન હોય છે. એટલે આવા સંજોગોમાં જો આંશિક ઓડિટ કરવામાં આવે, અંશતઃ ઓડિટ એટલે અમુક જ પાર્ટનું ઓડિટ કરવામાં આવે, જે મેં તમને જણાવ્યા કયા પાર્ટ હોઈ શકે, તો એનું ઓડિટ જે છે એ ઓડિટને ખરેખર ઓડિટ ગણવામાં આવતું નથી. એક ટાઈપ્સ ઓફ ઓડિટમાં એને ઇન્ક્લુડ કરીએ છીએ, પણ અમુક જે એક્સપર્ટ છે એને ઓડિટ નથી ગણાવતા, કે ઓડિટ કહેવાય જ નહીં જો અમુક પાર્ટનો ઓડિટ કરીએ તો. બિકોઝ આપણે જે ફાઇનલ રિઝલ્ટ છે એ સાચું છે કે નહીં એ જોવાનું છે. ઓડિટના હેતુ, ઓડિટની આપણે અર્થ સમજ્યા હતા વેરી ફર્સ્ટ લેક્ચરમાં. મેં જ્યારે તમને ઓડિટનો અર્થ અને વ્યાખ્યા સમજાવ્યા ત્યારે આપણે એક બાબત ઉપર મેં ભાર મૂક્યો હતો ઓડિટની વ્યાખ્યા સમજાવવા ટાઈમે, કે ઓડિટ એટલે નફા નુકસાન ખાતું ધંધાની સાચી અને વાજબી આર્થિક સ્થિતિ દર્શાવે છે કે નહીં એ જોવાનો હેતુ છે. ટ્રુ એન્ડ ફેર વ્યૂ બતાવે છે કે નહીં. અને જે પાકું સરવૈયું છે, જે એક બે અગત્યના ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ છે, નાણાકીય પત્રક છે, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું. તો નફા નુકસાન ખાતું ધંધાનું સાચું અને વ્યાજબી પરિણામ દર્શાવે છે કે નહીં, અને પાકું સરવૈયું ધંધાની સાચી અને સંપૂર્ણ આર્થિક પરિસ્થિતિ દર્શાવે છે કે નહીં, એ જોવાનો ઓડિટનો અંતિમ હેતુ છે. તો હવે તમે આ અંશતઃ ઓડિટ જો કરો તો એમાં અમુક જ પાર્ટનું, રોકડ મેળ છે, કાચું સરવૈયું છે, પેટા નોંધ છે, કોઈ એક મિલકતનું ખાતું, કોઈ એક જવાબદારીનું ખાતું, અમુક ખર્ચના ખાતા, આવકના ખાતા, એ જ ચેક થશે. તો આવા સંજોગોમાં આ ઓડિટને એક્સપર્ટ્સ જે છે એ ઓડિટ ગણાવતા નથી, બિકોઝ ઓડિટનો જે મુખ્ય હેતુ છે એ આમાં સિદ્ધ થતો નથી. એટલે આવા ઓડિટને, અંશતઃ ઓડિટને ઓડિટ ખરેખર કાયદેસરનું ઓડિટ ગણવામાં આવતું નથી. સ્પાઇસર અને પેગલર, જેમનું ઓડિટિંગ ક્ષેત્રે અગત્યનું યોગદાન છે, પ્રેક્ટિકલ ઓડિટિંગ આ એમની બુક છે, એમાં એમણે જણાવ્યું છે કે અંશતઃ ઓડિટ જે છે એ અયોગ્ય છે. એ ઓડિટને જે છે માન્યતા આપવી જોઈએ નહીં, બિકોઝ જેને ઓડિટનું નામ ન આપી શકાય. ઓડિટ જે છે એ સંપૂર્ણ હોવું જોઈએ, એમાં બધી જ તપાસ થવી જોઈએ, અને છેલ્લે જે છે નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું એ ધંધાનો ટ્રુ એન્ડ ફેર વ્યૂ, સાચું જે છે એક ચિતાર આપતો હોવો જોઈએ. એટલે અહીંયા જે છે એ ઓડિટરને અંશતઃ જ તપાસ કરવાનું કહેવામાં આવ્યું છે, એટલે હિસાબોના સાચાપણા વિશે જે છે એ સંતોષ નથી થતો, એટલે આ ઓડિટને ઓડિટનું નામ ન આપી શકાય. આ ઓડિટ અયોગ્ય છે એવું સ્પાઇસર અને પેગલરે પણ જણાવ્યું છે, ઓડિટિંગ ગુરુ. તો પછી આ ઓડિટને પ્રકારમાં કેમ સામેલ કરવામાં આવ્યું અને એ શા માટે કરવામાં આવે છે? ઓડિટ ખરેખર પ્રેક્ટિકલી થાય છે અમુક વખત, અમુક જગ્યાએ, અમુક સંજોગોમાં આવું ઓડિટ, તો એ શા માટે? તો એનું કારણ માત્ર એટલું કે અમુક વખત એવું લાગે કે જે કોઈ હિસાબો છે એમાં સાચાપણાની બાબતમાં કોઈ અમુક પ્રકારના ખાતા કે કોઈ અમુક મેટર જે છે એના પર જ શંકા ઉપસ્થિત થાય, એમાં જ જે છે એ જ શંકાના દાયરામાં હોય. તો આવા સંજોગોમાં આપણે સંપૂર્ણ ઓડિટ કરીને માત્ર સમય, શક્તિ અને નાણાંનો જે છે એ વેસ્ટ જ થાય.
એટલે એવા સંજોગોમાં જો આપણે ડાયરેક્ટ એ જ અકાઉન્ટ જે છે એને આપણે તપાસીએ, એને આપણે ઇન્વેસ્ટિગેટ કરીએ, એ ચેક કરીએ તો તરત જ ભૂલ જે છે એ પકડાઈ જશે. એટલા માટે આ અંશતઃ ઓડિટ જે છે એ પ્રેક્ટિકલી કરવામાં આવે છે, પણ એ માત્ર અમુક સંજોગોમાં કે જેમાં અમુક જ પ્રકારના ખાતામાં ભૂલ હોવાની શક્યતા જણાતી હોય, બાકી બધું જ જે છે એની સત્યતા અને યોગ્યતાની ખાતરી હોય ત્યારે જ કરવામાં આવે. તો આ થયું અંશતઃ ઓડિટની ચર્ચા. થર્ડ આપણે ઊંડાણપૂર્વકનું ઓડિટની ચર્ચા કરવાની છે, ઓડિટિંગ ઇન ડેપ્થ કે ડિટેલ્ડ ઓડિટિંગ. આની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. So that's all for this lecture. Thank you. If you have any queries, any doubt, જો તમને આપણા ઓડિટિંગના સબ્જેક્ટમાં કંઈ પણ ન સમજાતું હોય તો તમે મને મારા મેલ આઈડીમાં મેલ કરી શકો છો. હું તમારા પ્રશ્નોના જવાબ આપીશ. dbk.dhruvika@gmail.com પર તમે મને મેલ કરી શકો છો. થેન્ક યુ.